હેલો ફ્રેન્ડ્સ, આજના વિડિયો લેક્ચરની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 એનું ચેપ્ટર નંબર 4 જે છે દ્વિચલ સુલેખ સમીકરણ, એની અંદર આપણે લાસ્ટ લેક્ચર જે છે એની અંદર આપણે એક્ઝામ્પલ 7 સુધી જોયું. આજના વિડિયો લેક્ચરની અંદર આપણે એક્ઝામ્પલ નંબર જે છે 8 એક જ જોવાનું છે. હવે પછીનો જ્યારે પાછો લેક્ચર આવશે ત્યારે આપણે સ્વાધ્યાય આગળનો જે છે એ આપણે શરૂ કરશું. તો આજના વિડિયો લેક્ચરની અંદર જે શીખવાનું છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ તમારે અત્યાર સુધી તમે જે છે એ કોઈ સમીકરણ ઉપરથી ગ્રાફ દોરતા હતા, જ્યારે આજે તમે આજના વિડિયો લેક્ચરમાં તમારે ગ્રાફ ઉપરથી સમીકરણ જે છે એ તમારે ઓળખતા શીખવાનું છે. બરોબર? તો સમીકરણ જે છે એ તમને આપી દીધું હોય અને એક આકૃતિ આપી, તો એ એક માર્કમાં પણ પૂછી શકે છે અને બે માર્કમાંથી અને ત્રણ માર્કમાંથી. શું કામ? કારણ કે તમારે જે છે એ સમીકરણ જે છે એની કિંમત તમે અલગ અલગ મૂકતા, કારણ કે ગ્રાફ એ લોકોએ આપી દીધો છે આપણને, તો એનો મતલબ કે કંઈક ઉકેલ એને આપી દીધા છે. તો એ ઉકેલ તમારે એ સમીકરણની અંદર મૂકવાના છે, તો તમને ખબર પડશે કે એ ઉકેલ જે છે એ આ સમીકરણનું સમાધાન કરે છે કે નહીં. તો ચાલો હવે આપણે જે છે એ ઉદાહરણ નંબર 8 તરફ જઈએ કે જેની અંદર આપણને ત્રણ આકૃતિ આપી છે, ત્રણ સમીકરણ આપ્યા છે. અહીંયા આગળ જે છે તમે જોઈ શકો છો કે આકૃતિમાં દર્શાવેલા દરેક આલેખ નીચે આપેલા વિકલ્પોમાંથી કયા સમીકરણનો આલેખ છે તે પસંદ કરો. આકૃતિ 1, આકૃતિ 2 અને આકૃતિ 3. અહીંયા આગળ તમે જોઈ શકો છો મેં ત્રણ આકૃતિ પણ દોરેલી છે. સૌ પ્રથમ જે છે એ પહેલી આકૃતિ, આકૃતિ નંબર 1 જે છે એ અહીંયા આગળ લખી નાખું છું. આ જે છે એ તમારી આકૃતિ નંબર 1 છે. ચાર સમીકરણ આપ્યા છે, બીજી આકૃતિ માટે ચાર સમીકરણ આપ્યા છે, ત્રીજી આકૃતિ માટે ચાર સમીકરણ. ત્રણ આકૃતિ છે સામે તમે જો કહીને અમે તમને 12 ઉકેલ છે, 12 સુધી 12 સમીકરણ છે. આકૃતિમાં તમે જુઓ છો પહેલી આકૃતિ જે છે એ આપણે જોવાની છે, તો એની અંદર ત્રણ ઉકેલ આપેલા છે. પહેલો ઉકેલ છે 1,2, બીજો ઉકેલ છે 0,0 અને ત્રીજો ઉકેલ છે -1,-2. અહીંયા આપણે લખીએ કે આકૃતિમાં આકૃતિ 1 માં દર્શાવ્યા પ્રમાણે ઉકેલ કયા કયા છે આપણે લખીએ, 1,2, 0,0 અને ત્રીજો ઉકેલ જે છે એ છે તમારે -1,-2. ત્રણ ઉકેલ જે છે એ આકૃતિમાં આપણને આપેલા છે અને એ લોકોએ જે છે એ આ રીતે ગ્રાફ દોર્યો છે. આઈ થિંક તમને લોકોને મેં જ્યારે લાસ્ટ લેક્ચર ભણાવ્યો ત્યારે તમને મેં થોડાક સમીકરણ પરથી આકૃતિનો શેપ તમને શીખવાડ્યો છે કે જો કોઈ આવું સમીકરણ આવે તો એનો આકૃતિનો આકાર જે છે તે આવો હશે. બરાબર? તેમ છતાં અત્યારે આપણે પાછળ ડિસ્કસ કરી લઈએ. તો દર વખતે વિદ્યાર્થી મિત્રો કેવું થતા કે તમને એક આવું સમીકરણ આપે x+y = 7, x+y = 5, x+y = 2x, કોઈ પણ સમીકરણ આપે એના આધારિત આપણે જે છે તે ગ્રાફ દોરીએ. પણ આજે આપણે જે છે એ આ ગ્રાફ આ ઉકેલ એના પરથી આ સમીકરણ નક્કી કરવાનું છે કે આ ચાર સમીકરણ જે છે એ ચારે ચાર સમીકરણો જે છે એ કોઈ ઉકેલનું સમાધાન કરે છે કે નથી કરતા. જે આ ત્રણે ત્રણ ઉકેલ જે છે એમાંથી કયું સમીકરણ ત્રણે ત્રણ ઉકેલનું સમાધાન કરે છે. તો ચાલો અહીંયા આગળ જે છે એ પહેલો એમસીક્યુ આપણે વેરીફાય કરીએ કે x+y = 0, x+y = 0. અહીંયા આગળ લખું છું કે પ્રથમ સમીકરણ ગણિતની ભાષામાં બરાબર સમાન કેતા વચ્ચે બરાબરની નિશાની આપણે મૂકેલી છે. તો અહીંયા આગળ તમે જુઓ તો x 1 છે એટલે y જે છે કેટલો છે -1 છે, x 0 છે ત્યારે y 0 થતો નથી, x -1 છે ત્યારે y
પ્લસ 2 થઈ જશે કારણ કે અહીંયા માઈનસ છે માઈનસ માઈનસ એ શું થઈ જશે તો કે પ્લસ 2 થઈ જશે મતલબ આ આપણો સમીકરણનો ઉકેલ થતો નથી મતલબ આ ત્રણેય ઉકેલ જે છે 1 2 અને 3 એ ત્રણે ત્રણ ઉકેલ આ સમીકરણનું સમાધાન કરતા નથી ચાલો અહીંયા આગળ આપણે જોઈએ y બરાબર 2x y બરાબર 2x અહીંયા આગળ આપણે લખીએ સમીકરણ 2 માં y બરાબર 2x જો ઓલરેડી એ લોકો એ આપણે સૂત્રનો કરતા બનાવીને જ આપણે રકમ આપી દીધી છે y બરાબર 2x જેમ આપણે અહીંયા આગળ સમીકરણમાં x ને આપણે સૂત્રનો કરતા બનાવ્યું અહીંયા આગળ આપણે બનાવવાનું નથી ઓલરેડી રકમ આપી દીધું છે y બરાબર 2x ચાલો x પહેલા સમીકરણમાં તમે જુઓ તો x બરાબર 1 મૂકો ત્યારે y 2 આવે છે ચાલો ચેક કરીએ y બરાબર 2 x દેખાય છે 1 લખું તો y 2 આવે છે યાદ આવે છે x બરાબર તમે 1 મૂકો ત્યારે y 2 આવે છે એટલે પહેલા સમીકરણ પહેલો ઉકેલ જે છે એ આ સમીકરણનું સમાધાન કરે છે ચાલો બીજો ઉકેલ જોઈએ 0 0 તો y બરાબર 2x એમાં x દેખાય છે 0 લખું y -2x y બરાબર 2x આ એક એવું સમીકરણ છે કે જેની અંદર આકૃતિમાં આપેલા આ ત્રણે ત્રણ ઉકેલો મૂકું એટલે સમીકરણનું સમાધાન થાય છે બાકી આપણે પહેલો દાખલો જે છે એમાં જોયું x ની કિંમત અને y ની કિંમત મૂકું કાઈ સમીકરણનો ઉકેલ થતો નથી એનો મતલબ આપેલ આકૃતિ જે છે એ કોની છે કે y બરાબર 2x ની છે તો આપણે અહીંયા આગળ લખીએ કે આ જે ગ્રાફ જે છે એ કોનો છે કે y બરાબર 2x y બરાબર 2x જો મેં તમને ગયા લેક્ચરમાં પણ કીધું કે y બરાબર mx એટલે દાખલો જોયો તો કે બળ અને દબાણનો કે એવો કે તો વેગ y ચાલે છે x પછી y બરાબર 2x એનો જે ગ્રાફનો શેપ જે હતો એ કંઈક આ રીતનો હતો મેં તમને ત્યારે કીધું કે y બરાબર 2x mx y બરાબર 7x y બરાબર 2x તમે એવું અહીંયા પણ એ બિંદુ જે છે એ રેખા હંમેશા ક્યાંથી પસાર થતી છે તો કે ઉદ્ગમ બિંદુમાં પસાર થતી છે અહીંયા આગળ જે છે એ આકૃતિ 1 કે y બરાબર 2x નામનું કોઈ સમીકરણ જે છે એનો આપણે આ શેર આપેલો છે તેમ છતાં તમારે ત્રીજો અને ચોથો ઓપ્શન ચેક કરવાની છૂટી ઘરે બેઠા તમે પડી જશો y બરાબર x y બરાબર 2x પાસે x ને y ની અલગ અલગ કિંમત લખતા જાઓ x ની આ કિંમત લો ત્યારે y નો જવાબ આવે છે આકૃતિમાં અંદર આપણને ત્રણ ઉકેલ આપેલા છે પહેલો ઉકેલ જે છે એ 1.6 છે બીજો ઉકેલ જે છે એ 0.4 છે ત્રીજો ઉકેલ જે છે એ -2.0 છે અહીંયા આપણે ત્રણે ત્રણ લખીએ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 1.6 0.4 અને -2.0 તે સમીક આપેલ નીચે આપણે તમે જુઓ અહીંયા આગળ આપણને ચાર ઓપ્શન આપેલા છે પહેલો ઓપ્શન છે x પ્લસ y બીજો છે y પ્લસ 2x ત્રીજો ઓપ્શન છે y પ્લસ y બરાબર 2x પ્લસ 4 અને ચોથો જે છે y બરાબર x માઇનસ 4 ચાર ચાર ઓપ્શનમાં એક વસ્તુ સેમ છે કે મિત્રો કે અહીંયા આગળ જે છે તમે જો સોરી ત્રણ માં છે y ને સૂત્રનો કરતા ઓલરેડી બનાવી આપી દીધું છે તો ચાલો આપણે પહેલો વિકલ્પ લઈએ વિકલ્પ નંબર 1 x y 0 વિકલ્પ નંબર 1 x y 0
x ની કિંમત જે છે તો કોમનથી તમે સૂત્રમાં કરતા પહેલા બનાવો તો x બરાબર શું થઈ જશે x બરાબર -y ચાલો y ની કિંમત જે છે x ની કિંમત તમે જો અહીંયા આગળ પહેલો ઉકેલ તમે જો કે x બરાબર 6 અને y બરાબર x બરાબર 1 અને y બરાબર 6 અહીંયા આગળ લખો સમીકરણ 1 માં x બરાબર 1 મૂકો ચાલો x બરાબર 1 મૂકો તો y ની કિંમત તમને મળશે -1 માઇનસ નિશાન જે મળશે અહીંયા આગળ તો y કેટલો છે વિદ્યાર્થી મિત્રો 6 છે તો આ પહેલો ઉકેલ થી જ આપણને ખબર પડી ગઈ કે આ પહેલો સમીકરણ જે છે x + y = 4 એ સમીકરણ નું સમાધાન કરે નથી તો પછી બીજા એક ઉકેલ જોવાની વાત હતી ચાલો એની પછી એક છે y = 2x તો y = 2x માટે તમને આપણે જોયું કે y = 2x હોય એનો તો શેપ જે છે કે કાવો છે એટલે એ ઓપ્શન તો આપણે ચેક કરવાનો રહેતો જ નથી કારણ કે y = 2x કે y = mx હોય એ હંમેશા ક્યાંથી પસાર થતો વિદ્યાર્થી ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય જ્યારે અહીંયા આપણે એ રેખા જે છે ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતી નથી થોડી બુદ્ધિ વાપરવાની કે આ વિકલ્પ તો આવશે y = 2x નો એની પછી એક છે y = 2x + 4 વિકલ્પ નંબર 3 y ની કિંમત 6 મળે છે મતલબ કે આ ઉકેલ આ સમીકરણનું સમાધાન કરે છે બીજો ઉકેલ સેટ કરીએ આપણે 0,4 માં x = 0 તે y = 2x + 4 તો b x દેખાય 0 લખો 4 તો y કેટલો આવે છે 4 આવે છે જો એ લખે છે મતલબ કે બીજો ઉકેલ એ છે આપેલા સમીકરણનું સમાધાન કરે છે ત્યારબાદ આપણે જોઈએ ત્રીજો ઉકેલ જોઈએ -2,0 માં x = -2 એ y = 2x + 4 ચાલો બે આમનો x દેખાય -2 મૂકો +4 -4 2 ગુણ્યા -2 એટલે -4 પ્લસ 4 4 કોમા 4 નો 4 જશે એટલે 0 y = 0 આવે છે ના એનો મતલબ અહીંયા આગળ જે છે એ આ આકૃતિ માટે કયું સમીકરણ છે y = 2x + 4 જો અહીંયા આપણે લખું y = 2x + 4 y = 2x + 4 ની અંદર તમે આ પ્રથમ કે બીજો અને ત્રીજો ત્રણે ત્રણ ની કિંમત મૂકો એટલે સમીકરણનું સમાધાન કરી દઉં છું ચાલો હવે એની પછી ચોથો આપ્યો છે તો પછી ક્યાં ચેક કરવાનું રોજ છે કારણ કે ચાર માંથી જે વિકલ્પ રહેશે તે છતાં તમે ઘરે ફ્રી હો x ને અલગ અને y ની કિંમત મૂકતા જો સમીકરણનું સમાધાન કરે છે કે કેમ એનું મારે જોઈ લેવું ચાલો એની પછી આપણે છેલ્લી આકૃતિ જોઈએ આકૃતિ નંબર 3 તો આકૃતિ નંબર 3 માં તમે જોઈ શકો છો એમાં આપણને એ લોકોએ ચાર ઉકેલ આપેલા છે એટલે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પહેલો ઉકેલ જે છે એ આપણે લઈએ 2,0 બીજો ઉકેલ આપણે લઈએ 1,-1 ત્રીજો ઉકેલ આપણે લઈએ ઉકેલ -0,-4 અને ચોથો આપણે લઈએ છે -1,-6 એ ચાર ઉકેલ છે અમે આપણે જે છે એ ચાર સમીકરણ આપ્યા છે પહેલું સમીકરણ આપણને આપ્યું છે x + y = 0 અહીંયા આપણે લખીએ વિકલ્પ નંબર 1 વિકલ્પ નંબર 1 x + y = 0 એમાંથી સૌપ્રથમ જે છે મારે કોઈને સૂત્રનો કર્તા બનાવવાનો છે સૂત્રનો કર્તા બનાવો x બરાબર શું આવશે માઇનસ હોય ચાલો પહેલો ઉકેલ આપણે લઈએ 2,0 પહેલો x = 2 મૂકો x = તમે જો 2 મૂકો તો y તો તમને કેટલો મળશે માઇનસ 2 મળશે અહીંયા આપણે તો 2 y તો જે છે કેવો છે શું કે છે તેના પરથી જ ખબર પડી જાય કે પહેલો ઉકેલ જો તમે સમીકરણને મૂકો છો સમાધાન કરતું નથી
મતલબ કે આ સમીકરણ જે છે એ આપણું જેવું કહે છે ને. ચાલો એની પછી આપણે જોઈએ y = 2x, તો એ પાછળ અહીંયા y = 2x, તો y = 2x પર છે તો આપણે જોયું છે કે હંમેશા ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતો હશે, અહીંયા તો કેમ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતો નથી એટલે એ તો આવશે. ચાલો એની પછી છે છે કે y = 2x + 1, વિકલ્પ નંબર 3. y = 5 આવા જોઈએ એટલે અહીંયા તો y કેટલા છે સાહેબ 0 છે. આપણે જો આ સમીકરણની અંદર y = 2x + 1 જે છે એની અંદર આપણે જોઈ દે આપણે તો x તે કે અહીંયા આપણે 2 લખીએ છીએ તો y તો મને 5 મળે છે. ઉકેલ એવો કે છે કે x ની અહીંયા તમે 2 લખો ત્યારે y શૂન્ય થઈ જવું જોઈએ, મતલબ અહીંયા આપણે જે છે તે આપણો આ સમીકરણ જે છે એ સમાધાન કરતું નથી. વધ્યો આપણો છેલ્લું એ જ આપણો જવાબ હશે y = 2x - 4. છતાં એક ચેક કરી લઈએ તમે ત્રણ સમીકરણ વિકલ્પ નંબર 4 y = 2x - 4 y = 2x - 4 ચાલ છે ને. હા ચાલો અહીં આગળ જે છે પ્રથમ ઉકેલ આપણો છે 2, 0 આપણે લખીએ પ્રથમ ઉકેલ પ્રથમ ઉકેલ ની અંદર જવાબ લખીએ 2x - 4 2x પ્રથમ ઉકેલ એટલો છે 2, 0 x દેખાય ને 2 લખવું છે તો 2 × 4 - 4 0 આવે છે. ડાબી બાજુ જે છે એટલે જો તો 0 છે, જમણી બાજુ જે છે 0 આવી ગયું એનો મતલબ એ સમીકરણનું સમાધાન કરે છે. ચાલો બીજો ઉકેલ આપણે ચેક કરીએ. બીજો ઉકેલ જે છે એ છે 1 અને - 2 તો y = 2x - 4 x દેખાય છે 1 લખો તો 2 - 4 કેટલા આવશે - 3 તો આ સદ્ય આવે છે y = - 2 સમીકરણ 2 પર સમીકરણનું સમાધાન કરે છે ઉકેલ નંબર 2. ચાલો ત્રીજો ઉકેલ આપણે ચેક કરીએ 0 અને - 4 y = 2x - 4 2 x દેખાય છે 0 અને - 4 0 - 4 આવશે - 4 અને આપેલો છે - 4. ચાલો એની પછી આપણે છેલ્લો ઉકેલ ચેક કરી લઈએ y = 2x - 4 ઉકેલ છે - 1 - 6 x દેખાય છે - 1 નથી - 2 - 4 - 6 એ પણ આવે છે. એનો મતલબ આપેલ આકૃતિ જે છે એ કોની છે? સમીકરણ y = 2x - 4. અહીંયા આગળ જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારે સમીકરણ જે છે એના પર આકૃતિ પરથી સમીકરણને ઓળખવાનું છે. તો એ માટે તમારી અંદર આકૃતિની અંદર જે છે તમને ઉકેલો આપી દીધેલા છે કે ઉકેલો જે છે એ તમારે પહેલા તો લખી નાખો કે આકૃતિમાં જો અહીંયા આગળ 3 ઉકેલ આપ્યા છે, અહીંયા આગળ 3 છે, અહીંયા આગળ પાછા આપણે કેટલા ઉકેલ આપ્યા છે 4 ઉકેલ આપ્યા છે. એ ચારે ચાર ઉકેલ લેવાના સામે તમને ચાર ઓપ્શન આપ્યા છે સમીકરણ, તો એ સમીકરણ ની અંદર એક એક ઉકેલ મૂકતા જવાનું અને સમાધાન કરે છે કે નહીં એ સમાધાન કરે છે કે નહીં આપણે ખૂબ સારી રીતે વિડિયો લેક્ચરમાં આગળના વિડિયો લેક્ચરમાં જોયેલા છે કે કોઈ પણ ઉકેલ જે છે એ સમીકરણનું સમાધાન કરે છે. એનો મતલબ કે એ કિંમત એની અંદર મૂકો છો તો ડાબી અને જમણી બાજુ સરખી આવે છે કે નહીં એ આપણે ચેક કરતા સારી રીતે શીખીએ છીએ. અહીંયા આપણે જે છે તમને ચારે ચાર એમસીના સવાલો જે છે સમીકરણ એની અંદર તમારે આપેલા ઉકેલો તમારે મૂકતા જવાનું અને જોતા જવાનું કે ભાઈ એ આપેલા આકૃતિમાં જે કાંઈ ઉકેલો આપ્યા છે એનું સમાધાન કરે છે કે નહીં. આપણે દરેકમાં ચેક કરતા કે એ એક વસ્તુ તો ખાસ આપણે ચેક કરતી જવાની કે જો y = 2x તો એનો શેપ આકાર જે છે મેં તમને કીધું કે ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય. પછી આપણે એક એ પણ જોયું કે કદાચ x + y બરાબર કોઈ સંખ્યા આવે એનો આકાર જે છે હંમેશા એક આવો જ x + y પછી કોઈ એવી કિંમત આપી દીધી એનો શેપ મતલબ આવો જ હશે કે એ આ રીતે જે છે એ પ્રથમ ચરણમાંથી પસાર થતી છે, બીજા ચરણમાંથી, પ્રથમ ચરણમાંથી, ચોથા ચરણમાં જતી છે. તો અહીંયા આગળ જે છે એ આજના વિડિયો લેક્ચરમાં આપણે પૂરું રાખીએ.
લેક્ચર ની અંદર જે છે એ તમને ખાસ તો આકૃતિ પરથી જે છે સમીકરણ કઈ રીતે ઓળખ એ આપણે શીખ્યું છે અને જે આપણે પ્રશ્ન સ્વાધ્યાયની અંદર આપેલો છે. હવે પછી જ્યારે પાછા આપણે ભેગા કરશું ત્યારે પાછા આપણે સ્વાધ્યાયની અંદર જે છે એ દાખલાની શરૂઆત કરશું. તો આપણે એની અંદર તમને ઉદાહરણની અંદર થોડું લખાણ આપ્યું છે તો એ લખાણમાં બસ આ રીતના જ આપેલું છે કે તમે એક એક ઉકેલ જે છે એની અંદર સમીકરણની અંદર કિંમત મૂકતા જાઓ એટલે તમને ખ્યાલ આવતો જશે કે આપેલો ઉકેલ જે છે સમીકરણનું સમાધાન કરે છે કે નહીં. Thanks for watching.